धोरण आठ विज्ञान चैप्टर नंबर 14 विद्युत प्रवाह की रासायणिक असरो बराबर छे। अत्यार सुधी आपणे बधा रोज मळता था ने, हवे जे छे फरीथी आपणे ऑनलाइन तरफ आगळ वधवानुं छे, एटले के ऑनलाइन मार्फत जे छे ए आपणे अभ्यास करवानो छे, बराबर छे। तो हवे एनी अंदर चैप्टर नंबर 14 एटले के विद्युत प्रवाह की रासायणिक असरो, तो के विद्युत प्रवाह तमे बधा जाणो छो, आपणा घरनी अंदर लाइट पंखो बधुं चाले छे, फ्रीज टीवी सोनक सेना द्वारा चाले छे, विद्युत प्रवाह द्वारा, बराबर छे। तो आ विद्युत प्रवाह द्वारा चाले छे, पण ए विद्युत प्रवाहनी अंदर एनी अंदर केवी रासायणिक असरो थाय छे, एनी अंदर शुं शुं रहेलू होय छे, एना विषयनो अभ्यास जे छे आपणे आ चेप्टरनी अंदर करवानो छे, जेनुं नाम छे केमिकल इफेक्ट ऑफ इलेक्ट्रिक करंट। शुं नाम छे? अंग्रेजीमां कहीए तो केमिकल इफेक्ट ऑफ इलेक्ट्रिक करंट, शुद्ध गुजरातीमां कहीए तो विद्युत प्रवाहनी रासायणिक असर, बराबर। तो चलो आवी जाओ बुकमां, आप पेज नंबर 49 पर क्वेश्चन नंबर 1 के नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधी तेनो क्रम अक्षर प्रश्ननी सामे आपेल ખાનામાં લખો, બરાબર છે। એમાં પહેલો છે કે બે પ્રવાહીઓ એ અને બી ના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો। શું કહે છે? બે પ્રવાહો છે, બે પ્રવાહી એ અને બી, આ બે બંને વિદ્યુત પ્રવાહ વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો અને જોવા મળ્યું કે ટેસ્ટરનો બલ્બ પ્રવાહી એ માટે તેજસ્વી રીતે પ્રકાશિત થાય છે। એટલે કે શું? તો કે જે આ પ્રવાહી છે એની અંદર ટેસ્ટર તમે दाखल करो एटले एनो बल्ब जे छे प्रकाशित थाय, ज्यारे प्रवाही बी माटे घणो झाखो प्रकाशित एटले ओछो देखाय, तो तमे तारण काढी शको के प्रवाही ए प्रवाही बी करता वधारे सारू वाहक छे, प्रवाही बी ए प्रवाही ए करता वधारे सारू वाहक छे, बंने प्रवाहीओ समान, तो के आ तो आवशे ज नहीं, अने प्रवाहीओना वाहकताना गुणधर्मोनी सरखामणी आ रीते करी शकाय नहीं, तो आई न आवे, बराबर। तो आपणे कही शकीए के जो एनी अंदर वधारे प्रकाशित थयो तो के हा, तो के प्रवाही ए प्रवाही बी करता वधारे सारू वाहक छे, तो जवाब आवशे ए। त्यार पछी बीजू, नळना पाणीमां विद्युत प्रवाह पसार करता, नळना पाणीमां विद्युत प्रवाह पसार करता खाली जगह खाली जगह खाली जगह, तो अहीं जे चार ऑप्शन आप्या छे चारे चार आपणे वाँची अने पछी नक्की करशुं के पसार एमां नळना पाणीमां विद्युत प्रवाह पसार थाय तो शुं थाय, तो के हाइड्रोजन वायु एनोड पासे अने ऑक्सिजन वायु कैथोड पासे उद्भवे, ऑक्सिजन वायु अने एनोड अने हाइड्रोजन वायु कैथोड पासे उद्भवे, हाइड्रोजन आयनों एनोड पासे विमुक्त थाय के हाइड्रोक्सिल आयनों कैथोड पासे विमुक्त थाय, तो आपणे कही शकीए के नळनुं पाणी जे आपणी घरे आवतुं पाणी जे छे जो एनी अंदर विद्युत प्रवाह पसार करवामां आवे तो ऑक्सिजन वायु एनोड ध्रुव पासे अने हाइड्रोजन वायु कैथोड ध्रुव पासे उद्भवे छे, बराबर छे। एनोड अने कैथोड शुं? तो के जे बे छेड़ा होय एनो एक छेड़ो एनोड होय अने बीजो छेड़ो कैथोड होय, तो एनोड होय एमां ऑक्सिजन वायु उद्भवे અને કેથોડ હોય તો હાઇડ્રોજન વાયુ ઉદ્ભવ, બરાબર છે। ત્યાર પછી ત્રીજું, કોઈ પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કર્યા બાદ તેનું દળ ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા, તો કે કોઈ પદાર્થ પર જ્યારે આપણે ઇલેક્ટ્રોપ્લેટિંગ કરીએ તો એનું દળ જે છે એ પહેલાં કરતાં વધી જાય છે। શું થઈ જાય? પહેલાં કરતાં વધી જાય, મતલબ કે જો આ એક લાઇન હોય, બરાબર છે, હવે આની ઉપર હું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરું તો આ જે છે એ ડબલ લાઇન જેવું લાગે મને, એટલે કે જેની જાડાઈ વધી છે, દળ એટલે શું થાય એની જાડાઈ, તો એનું શું થાય? પહેલાં કરતાં દળ વધી જાય, પહેલાં જેટલું જો હોય પહેલાં ઘટી જાય, વધે કે ઘટે નહીં એવું કંઈ થાય નહીં, શું થાય? તો કે માત્ર વધી જાય। ત્યાર પછી ક્વેશ્ચન નંબર વિકલ્પ નંબર 4, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર શાનું આવરણ ચઢાવવામાં આવે છે? શાનું આવરણ ચઢાવવામાં આવે ખાદ્ય પદાર્થોનો સંગ્રહ કરવાનો હોય તો? તો કે ટીનનું, શેનું હોય? ટીન, ટીન એટલે બધાને ખબર છે ને, સ્ટીલ નહીં, ટીન આપણું કુકર કેવું હોય દેશી, અત્યારે તો ઘણા કુકર બદલાઈ ગયા, બરાબર છે, તો એ ટીનનું જે કુકર આવતું ને એની વાત છે, તો કે ટીન જે છે એની ઉપર આવરણ ચઢાવવામાં આવે, બરાબર, બધી વસ્તુઓ માટે। ત્યાર પછી, ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની કઈ અસર છે? તો કે રાસાયણિક અસર। શું કામ મેં ડાયરેક્ટ કહી દીધું? તો આપણા ચેપ્ટરનું નામ જ હતું શું? વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો। તો આપણે કહી શકીએ કે ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર છે। અહીંયા સુધી ક્લિયર? સમજાણું? ત્યાર પછી, નીચેનામાંથી શેમાં વિદ્યુતનું વહન થઈ શકતું નથી? જોવો જોઈએ, વિનેગરનું દ્રાવણ, ખ
ખાંડનું દ્રાવણ, લીંબુના રસનું દ્રાવણ કે કોષ્ટિક સોડાનું દ્રાવણ, કેમાંથી વિદ્યુતનું વહન થઈ શકતું નથી? તો કે ખાંડમાંથી વિદ્યુતનું વહન થાય નહીં, બરાબર છે. ત્યાર પછી સાતમું, પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાની પ્રક્રિયામાં કઈ ઉર્જાને કારણે પાણીનું વિઘટન તેના ઘટક તત્વોમાં થાય છે? શેમાં થાય છે? પોતાના તેમાં રહેલા ઘટક તત્વો, બરાબર, જેમાં પાણીનું વિઘટન થતું હોય તો એ છે વિદ્યુત ઉર્જા. શું કામ? તો કે પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાની પ્રક્રિયામાં એ ઉર્જાને કારણે પાણીનું વિઘટન કરે છે અને જે વિદ્યુત ઉર્જાની મદદથી થાય છે. કોની ગતિના કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે? કોની ગતિના કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય? તો કે આયનોને કારણે. કોને કારણે? આયનો, બરાબર. ધન આયન ને ઋણ આયન, ધન ધ્રુવ ઋણ ધ્રુવ આવું બધું આવે ને વિદ્યુત પ્રવાહમાં, યાદ છે ને? હં, તો આવા ધન આયનોને કારણે જે છે એનું વિદ્યુતનું વહન થાય છે, બરાબર છે, ક્લિયર. તો ચાલો પેજ નંબર 49 પછી આવશે 50, તો કાઢો પેજ નંબર 50, એના ઉપર ચર્ચા કરીએ. હવે પેજ નંબર 50, એમસીક્યુ નંબર 9, કે તાંબાના ફૂલદાની પરની, તાંબાની ફૂલદાની પર ચાંદીનું આવરણ ચઢાવવા માટે ક્યાં વિદ્યુત દ્રાવણનો ઉપયોગ કરવો જોઈએ, બરાબર છે. શું કીધું? તાંબાની ફૂલદાની પર ચાંદીનું આવરણ મારે ચઢાવવું હોય તો ક્યાં વિદ્યુત દ્રાવણનો ઉપયોગ કરવો જોઈએ? તો કે સિલ્વર નાઇટ્રેટ. ચાંદી શું છે? સિલ્વર નાઇટ્રેટ જ છે ને, તો આ એક પણ આવશે નહીં, સમજાણું. શું કામ? તો કે આ કોપર છે, આ સોડિયમ છે ને આ કોપર છે, તો આપણે શું ચઢાવવાનું છે? ચાંદીનું આવરણ ચઢાવવાનું છે અને ચાંદીને કહેવાય અંગ્રેજીમાં સિલ્વર, તો જવાબ આવશે સિલ્વર નાઇટ્રેટ. ત્યાર પછી નીચેનામાંથી કયું વિદ્યુત દ્રાવણ નથી? નીચેનામાંથી કોણ વિદ્યુત દ્રાવણ નથી? કોપર સલ્ફેટ, સિલ્વર નાઇટ્રેટ, મંદ સલ્ફ્યુરિક એસિડ કે આલ્કોહોલ. તો વિદ્યુત દ્રાવણ કોણ નથી? આલ્કોહોલ નથી. આલ્કોહોલ એટલે થાય દારૂ. શું થાય? બરાબર છે, ખબર છે ને? નથી ખબર? હં, આપણે આવે જ છે આલ્કોહોલ, બરાબર. તો આલ્કોહોલ જે છે એ વિદ્યુત દ્રાવણ નથી, બરાબર. શું કામ? કે કોપર સલ્ફેટ, સિલ્વર નાઇટ્રેટ અને મંદ સલ્ફ્યુરિક એસિડ જેવા દ્રાવણો વિદ્યુત દ્રાવણ તરીકે ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી છે ખાલી જગ્યા, ક્વેશ્ચન નંબર 2, ખાલી જગ્યા પૂરો. કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ખાલી જગ્યા અસર ઉત્પન્ન થાય છે? જો કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ બેટરીના ઋણ છેડા સાથે જોડેલી પ્લેટ પર જમા થાય છે. શું કીધું? તો પેલું આપણે જોયું તો શું હતું? તો કે કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ખાલી જગ્યા અસર ઉત્પન્ન થાય, તો કે રાસાયણિક અસર, આપણા ચેપ્ટરનું જ નામ છે. અને જો કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ બેટરીના ખાલી જગ્યા છેડા સાથે જોડેલી પ્લેટ પર જમા થાય. તો કોપર એ બેટરીના ક્યાં છેડામાંથી થાય? ઋણ સાથે. ક્યાં છેડા સાથે? ઋણ છેડા સાથે જોડેલી પ્લેટ પર જમા થાય છે. શું કામ? તો કે આપણી પાસે ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ, ધનમાંથી કોઈ પણ વસ્તુ બીજા છે, ધનમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય એટલે કેમાં જાય? તો કે ઋણમાં જાય, ને ઋણ ઉપર આવી બધી વસ્તુ, આ બધું જે છે એટલે કે કોપર જમા થાય છે. વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચડાવવાની પ્રક્રિયાને કહેવાય ઇલેક્ટ્રોપ્લેટિંગ. શું કહેવાય? ઇલેક્ટ્રોપ્લેટિંગ. ઇલેક્ટ્રોપ્લેટિંગ જ શું કામ નામ આપ્યું? ચાલો કયો જોઈએ, મને ખબર છે નહીં, તો હું એવું કહી શકું કે સર આને ઇલેક્ટ્રોપ્લેટિંગ ન કહેવું હોય તો કોઈને આવો પ્રશ્ન થાય. પણ જો આપણે વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરતા હોય, કોનો ઉપયોગ કરીએ છીએ? વિદ્યુત પ્રવાહ. અને જો વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચડાવવાનું હોય, જો વિદ્યુત પ્રવાહનો ઉપયોગ ન કરતા હોય તો કોઈ વાંધો નથી, તો એને આપણે ઇલેક્ટ્રોપ્લેટિંગ નહીં કે માત્ર શું કહીશું? પ્લેટિંગ કહેશું, બરાબર કહીએ ને. ઘણી વાર આપણે વીટી હોય તો એની ઉપર સોનાનો ગ્લેડ ચડાવવામાં આવે કે નહીં, તો આપણે શું કહીએ? ગ્લેડ ચડાવ્યો છે એવું કહીએ, પ્લેટિંગ કર્યું છે એવું કહીએ. સોનાની, આપણા દાંતમાં સોનાની પાંદડું, સોનાનો દાંત કરવામાં આવે તો એમાં પણ પડ ચડાવવામાં આવે, તો આ બધું શું કરવામાં આવે? પ્લેટિંગ કરવામાં આવે. જો ઇલેક્ટ્રો એટલે કે વિદ્યુત પ્રવાહની મદદથી કરવામાં આવતું હોય તો એને ઇલેક્ટ્રો પ્લેટિંગ કહેવાય, બરાબર છે. નહીંતર આપણે શું કહીએ? દાંત ઉપર ચડાવ્યું હોય તો એમ કહીએ ને કે ખાલી કવર કરાવ્યું છે એવું. શું કામ? તો કે ત્યાં આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરતા નથી, નહીંતર આપણાથી સહન પણ થાય નહીં, સમજાણું. ત્યાર પછી ચોથું છે કે જે પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું હોય તેને ખાલી જગ્યા ઇલેક્ટ્રોડ તરીકે લેવો જોઈએ. જો કોઈ પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું હોય તો આપણી પાસે બે ધ્રુવ રહેલા છે, એક છે એનોડ અને બીજો છે કેથોડ. તો આપણે આગળ ચર્ચા કરી એમ કે એની ઉપર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું હોય તો એના માટેનો કયો રોડ લેવાનો?
तो के केथोड ट्रोड लेवानो, क्यों लेवानो? केथोड, बराबर, जेने आपणे केथोड इलेक्ट्रोड तरीके लेवो जोईए। पांचमुं छे, बाथरूमना नळ अने साइकलनी घंटडीनो देखाव चढकाटवाळो बनावा तेमना पर खाली जग्या इलेक्ट्रोप्लेटिंग करवामां आवे छे। बाथरूमना नळ अने साइकलनी घंटडीनो देखाव चढकाटवाळो मारे करवो होय, चमकदार बनावो होय, तो एना मारे शुं करवुं पड़े? इलेक्ट्रोप्लेटिंगनी मदती क्रोमियम, શું કરવાનું? ક્રોમિયમ જે આપણે સ્ટીલનો એક ભાગ છે, છે ને, ચળકાટ ધરાવતું એવું સ્ટીલ, સ્ટેનલેસ સ્ટીલ તમે કહો છો, ગ્રીલું જોવો છો, તો આવું બધું કરાવવા માટે, ચળકાટ દેખાડવા માટે એના પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવે। શું કરવામાં આવે? ઇલેક્ટ્રોપ્લેટિંગ, એટલે કે વિદ્યુત પ્રવાહની મદદથી એ જે છે ચળકાટવાળી ધાતુ ચડાવવામાં આવતી હોય છે। પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઓક્સિજન વાયુ ખાલી જગ્યા ઇલેક્ટ્રોડ પાસે ઉદ્ભવે છે। મેં આગળ જ કીધું હતું કે ઓક્સિજન વાયુ કોના ઉપર જાય છે? કેથોડ પર। અને જો ઓક્સિજન વાયુ એનોડ પર જતો હોય તો કેથોડ પર કયો વાયુ હોય? હાઇડ્રોજન વાયુ। શું કામ? તો કે પાણીમાં બે વાયુ હોય, એક ઓક્સિજન અને હાઇડ્રોજન, બરાબર છે। તો ઓક્સિજન એનોડ ઉપર હોય તો હાઇડ્રોજન કોના ઉપર હોય? કેથોડ પર, બરાબર છે। ત્યાર પછી જે દ્રાવણ તેનામાં રહેલ ધન અને ઋણ આયનોને લીધે વિદ્યુતનું વહન કરે છે તેને ખાલી જગ્યા કહે છે। તો કે જે દ્રાવણ તેનામાં રહેલા ધન અને ઋણ આયનો, કયા આયનો છે? ધન અને ઋણ, અને એને લીધે જો વિદ્યુતનું વહન કરે તો એને શું કહેવાય? વિદ્યુત દ્રાવણ। શું કહેવાય? વિદ્યુત। શું કામ? તો કે એમાં કયા આયન આવ્યા? ધન અને ઋણ। તો તમારા મન મારામાં હોય એવા આયનો નહીં, શેમાં હોય? વિદ્યુત પ્રવાહમાં, તો એને કહેવાય વિદ્યુતનું દ્રાવણ। ત્યાર પછી નિસ્યંદિત પાણી એ વિદ્યુતનું ખાલી જગ્યા છે। નિસ્યંદિત પાણી એટલે શું ખબર છે? તો કે આવું નિસ્યંદિત પાણી એટલે કે જે શુદ્ધ પાણી છે, તો આવા શુદ્ધ પાણી એ વિદ્યુતના અવાહક હોય। જો આપણી ઘરે નળમાં જે પાણી આવે છે ને એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે, પણ જે શુદ્ધ પાણી હોય કે જેની અંદરથી બધી અધાતુઓ દૂર કરવામાં આવે તો એ કેવું હોય? વિદ્યુતનું અવાહક છે। સમજાણું? ત્યાર પછી નવમું, નિર્બળ વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો પણ ખાલી જગ્યા પ્રકાશિત થઈ શકે છે। નિર્બળ વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો પણ ખાલી જગ્યા પ્રકાશિત થઈ શકે, તો આપણને ખબર જ છે અત્યારે હર કોઈ ઉપયોગ કરે છે શેનો? તો કે એલઈડી, બરાબર છે। અને એલઈડીનું પૂરું નામ છે લાઇટ એમિટિંગ ડાયોડ। શું નામ છે? લાઇટ એમિટિંગ ડાયોડ। અહીંયા ક્યાંય આપણે ઉલ્લેખ કરેલો હતી હું તમને કહું છું, લખી લેજો શું નામ છે, ફરીથી બોલું છું, એલ એટલે લાઇટ, ઈ એટલે એમિટિંગ, અને ડી એટલે ડાયોડ, એલઈડીનું પૂરું નામ। ત્યાર પછી એલઈડી સાથે જોડાયેલ બે તારને ખાલી જગ્યા કહે છે। એલઈડી સાથે જ્યારે બે તાર જોડાયેલા હોય તો એને કહેવાય લીડ્સ। શું કહેવાય? લીડ્સ। લીડ્સ એટલે સળી થાય, શું થાય? સળી। નળનું પાણી એ વિદ્યુતનું ખાલી જગ્યા છે। નળનું પાણી એ વિદ્યુતનું શું છે? સુવાહક, અને નિસ્યંદિત પાણી અવાહક। સમજાણું? વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરનો સામાન્ય ઉપયોગ ખાલી જગ્યામાં થાય છે। વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરનો સામાન્ય ઉપયોગ ક્યાં થાય? તો કે ઇલેક્ટ્રોપ્લેટિંગમાં થાય। ત્યાર પછી નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, બરાબર છે। પાંચ પ્રશ્નો છે, એમાં પહેલો પ્રશ્ન છે કે વિદ્યુત ટેસ્ટરના પરિપથમાં એલઈડીનું જોડાણ કરતી વખતે તેનો કયો તાર બેટરીના ધન છેડા સાથે જોડવો જોઈએ? તો કે લાંબો તાર। જો એલઈડી તમે બધાએ જોઈ છે, જોઈ છે, હં, તો જો આવી એલઈડી હોય, શું હોય? આ એલઈડી છે। હવે આ એલઈડીનો આ એક છેડો મોટો હોય અને એક છેડો થોડોક નાનો હોય, શું હોય? નાનો। તો આ એલઈડીનું જોડાણ કરતી વખતે બેટરીનો જે ધન છેડો છે તો આને કહેવાય ધન છેડો, કયો કહેવાય? ધન, અને આને કહેવાય ઋણ, તો આ લાંબો તાર છે ને, એટલા માટે શું કીધું? તો કે જોડવો જોઈએ, તો કે એને લાંબો તાર કહેવાય। શું કહેવાય? લાંબો તાર। પુલ બનાવવામાં વપરાતા લોખંડના ગર્ડર પર કઈ ધાતુનું આવરણ ચડાવવામાં આવે છે? પુલ બનાવવાનો હોય તો એના ઉપર ઝીંક ચડાવવામાં આવે, શું ચડાવવામાં આવે? ઝીંક, બરાબર છે, જેથી કરીને લોખંડ કટાઈ જાય નહીં, એટલા માટે ઝીંકનું આવરણ ચડાવવામાં આવે છે। સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ કરવામાં આવે છે? ક્રોમિયમનું, બરાબર છે। શું કામ? તો કે ચડકાટવાળું હોય ને સાયકલનું હેન્ડલ, એટલા માટે એના પર શેનું પ્લોટિંગ કરવામાં આવે છે? ક્રોમિયમનું।
सोनी सस्ती धातु ना आभूषणों पर सानु प्लेटिंग करे छे। सोनी हो तो सस्ती धातु पर सेनु करे, आपने खबर है सोनी भाई हूँ वो बेज वस्तु, एक सोनू और एक चांदी बराबर पड़ चढ़ावी आपने दे दिए कही दिए कि सोनू है आ चांदी है। तो एटला माटे कहे छे कि धातु ना आभूषणों पर सोना ने चांदी नु प्लेटिंग करवामां आवे छे। विद्युत प्रवाह की कई असर ने कारण बल्ब प्रकाशित थे, तो अपना चेप्टर नु नाम शुं हतुं? विद्युत प्रवाह की रासायणिक असर। तो विद्युत प्रवाह की कई असर हो रासायणिक असर, क्लियर थी? तो आप कही सकी कि विद्युत प्रवाह की रासायणिक असर ने कारण बल्ब प्रकाशित थाय छे। तो आज माटे आपणे अहींया सुधी राखी बराबर छे। आजे केटलुं करावामां आव्युं तो के पेज नंबर 49 અને 50 पर क्वेश्चन नंबर 1, 2 અને 3, आ क्वेश्चन नंबर 1, 2 અને 3 जे छे ए होमवर्क में पण तमारे लखवाना छे अने पाकुं पण करवानुं छे। समझाई गयुं? तो आपणे आज माटे अहींया सुधी राखीए। नेक्स्ट विडियो नी अंदर क्वेश्चन नंबर 4 અને पेज नंबर 52 થી आपणे शुरू करशुं। क्लियर? धन्यवाद।